अमदावाद रथयात्रानो मामलो सीएमए महंत अने ट्रस्टी साथे वात करी, सीएमए टेलिफोन पर वात करी। सुप्रीम कोर्टना पूरी रथयात्राना आदेश बाद चर्चा। महंत दिलीपदास जीए मोटू निवेदन आपता कह्युं के भक्तो माटे सारा समाचार आवशे, सरकार अने मंदिर यात्रा माटे तैयार छे। तो पूरी में जे रीते शर्तोने आधीन यात्रा काढ़वा माटेनी मंजूरी आपवामां आवी छे सुप्रीम कोर्ट तरफथी, त्यारबाद महंत दिलीपदास जीए निवेदन आप्युं छे के भक्तों माटे सारा समाचार आवी शके छे, सरकार अने मंदिर यात्रा काढ़वा माटे तैयार छे। उल्लेखनीय छे के आ वखते रथयात्रा न योजवानो निर्णय करवामां आव्यो छे। संवाददाता प्रणव जोड़ाई गया छे वधु विगत साथे। प्रणव, जे रीते महंत दिलीपदास जीए निवेदन आप्युं छे, शुं आशा राखी शकाय हवे? चोक्स मानी सकते कि हजी तमाम भक्तों में एक आस्था है कि भगवान जगन्नाथ पोताना बहन ने भाई साथ नगर यात्राए निकले, परंतु हाईकोर्ट ना आदेश आने साथ जे रीते कोरोना महामारी चाली रही है तेने लीजे असमंजस स्थिति है। हाईकोर्टे पोतानो निर्णय एक संभाळी लीधो है, तेमां तेने चुकादो पण आपी दीधो है कि यात्रा न काटवी जोईए, परंतु तेम छतां पण ज्यारे सुप्रीम कोर्टे फरी एक वखत पूरीनी जगह यात्रा ने लईने लीली झंडी आपी होय त्यारे अमदावादथी पण यात्रामां लीली झंडी अपाई तेने लईने तंत्र, राज्य सरकार, मंदिर ट्रस्ट तमाम लोको अहीं तैयार छे। आ तमाम लोको साथे मंत्रणा चाली रही छे, खुद महंतश्री अने जे मंदिरना ट्रस्टी छे महेन्द्र झा तेओ सीएम साथे फोनिक वातचीत पण करी छे अने तमाम लोको तैयारी माटे हाल तैयारी दर्शावी रह्या छे यात्रा माटे। तो बीजी तरफ महंतश्रीनुं केवुं छे के सारा समाचार आवशे, राह जुओ, कारण के सरकार पर हजु पण आशा जोवा मळी रही छे अने हाईकोर्ट पर हजु पण आशा छे, कारण के हजु पण ઘણો સમય બાકી છે, જો સમય થશે તો યાત્રા પણ થશે। જી બિલકુલ પ્રણવ, જો યાત્રા કાઢવાની મંજૂરી આપવામાં આવે છે તો શું લાગે છે, કયા પ્રકારની શરતો રહેશે, કેવી પરિસ્થિતિની વચ્ચે યાત્રા નીકળશે? જી ચોક્કસ, જનતા કર્ફ્યુની જે ચર્ચા છે ચાલી રહી છે, ગૃહ વિભાગ તરફથી તેનો આદેશ કરવામાં આવશે અને જનતા કર્ફ્યુ છે અમદાવાદ શહેરના જે મધ્ય વિસ્તાર છે અને જે ઉત્તર ઝોન વિભાગ છે સરસપુર વિસ્તાર, એથી તમામ વિસ્તારની અંદર જનતા કર્ફ્યુ લાગુ કરવામાં આવશે અને જનતા કર્ફ્યુના માધ્યમથી લોકોને અપીલ કરવામાં આવશે કે લોકો પોતાના ઘરમાં રહી, પોતાની અગાસીની ટેરેસમાં રહી અને ભગવાન જગન્નાથના તેઓ દર્શન કરે અને તેઓ કોઈપણ વ્યક્તિ જે રસ્તા ઉપર ના આવે તે પ્રકારની તેઓ અહીં સૂચન પણ કરશે અને લોકોને અપીલ પણ કરશે। જી બિલકુલ પ્રણવ, આભાર આપનો આ તમામ જાણકારી માટે। તો આશા રાખવામાં આવી રહી છે ભક્તો માટે સારા સમાચાર આવશે તેવું મહંત તરફથી નિવેદન આપવામાં આવ્યું છે। તો પુરીમાં જગન્નાથની રથયાત્રા નીકળશે, શરતોને આધીન રથયાત્રા નીકળશે। સુપ્રીમ કોર્ટે શરતોને આધીન રથયાત્રા કાઢવાની મંજૂરી આપી છે। પ્લેગ સમયે પણ નિયમો સાથે રથયાત્રા કાઢવામાં આવી હતી, આયોજન માટે કેન્દ્ર સાથે સમન્વય। ઓડિશા સરકાર તરફથી આ કહેવામાં આવ્યું છે કે રથયાત્રાના આયોજનને લઈને કેન્દ્ર સરકાર સાથે સમન્વય સાધવો પડશે। પુરીમાં જગન્નાથની રથયાત્રાને મંજૂરી આપી દેવામાં આવી છે, તો શરતોને આધીન આ મંજૂરી આપવામાં આવી છે। ખાસ એ પણ ટાંકવામાં આવ્યું છે કે પ્લેગ સમયે પણ રથયાત્રા કાઢવામાં આવી હતી, જોકે રથયાત્રા માટે ખાસ શરતો પણ છે, આ શરતોને આધીન જ રથયાત્રા કાઢવામાં આવશે, નિયમોની સાથે રથયાત્રા કાઢવામાં આવશે। ભગવાન જગન્નાથ કા રથ તૈયાર ખડા થા, લેકિન ઉસકે પહિયે પર સુપ્રીમ કોર્ટ ને चलने से रोक लगा दिया था। फिलहाल सुप्रीम कोर्ट ने आज अपने आदेश में संशोधन किया, जिसके बाद उड़ीसा में भगवान जगन्नाथ की रथ यात्रा पहले की तरह ही होगी, लेकिन इस बार लोगों का हुजूम उतना नहीं होगा और इस बार रथ यात्रा भगवान जगन्नाथ की पुरी में निकलेगी जरूर, लेकिन प्रतिबंधों के साथ। कैमरामैन योगेंद्र के साथ सुशील पांडे, न्यूज 18 दिल्ली। तो पूरी रथयात्रा ने सुप्रीम कोर्ट नी लीली झंडी में अमित शाहे ट्वीट करी, ओरिस्सा वासियों ने अभिनंदन पाठव्या, सुप्रीम कोर्ट ना आदेश थी देश खुश, आज नो दिवस आपना माटे खास। અમિત શાહે ટ્વીટ કર્યું છે, ઓરિસ્સા વાસીઓને અભિનંદન પાઠવ્યા છે, સાથે જ કહ્યું છે કે આજનો દિવસ આપણા માટે ખૂબ જ ખાસ છે। અમદાવાદમાં રથયાત્રા નીકળે તેવા પ્રયાસ કરવામાં આવશે, મહંત દિલીપદાસજી મહારાજે આ નિવેદન આપ્યું છે। અમદાવાદમાં પણ અનુમતિ મળવી જોઈએ, દિલીપદાસજીએ જણાવ્યું,
परंपरा जळवाई रहे ते जरूरी छे। रथयात्रा निकळे तेवी लोकोनी पण मांग छे। महंत दिलीपदासजीए जणाव्युं छे के अमदावादमां पण रथयात्रा निकळे तेवा प्रयास करवामां आवशे। परंपरा जळवाई रहे ते जरूरी छे। આપણા પૂરેપૂરા પ્રયાસ રહેશે કે ભગવાન જગન્નાથજીની જો પુરીમાં યાત્રા નીકળશે નીકળી રહી છે તો આપણી કર્ણાવતી મહાનગરની પણ આ 141 વર્ષની જે આ 42 વર્ષની આપણી પરંપરા છે આપણી પરંપરા જળવાય અને આપણે આશા રાખીએ કે આપણી પણ રથયાત્રા નીકળી। तो कांग्रेसे रथयात्रा अंगे आप्युं निवेदन। प्रदेश कांग्रेस प्रमुख चावड़ा बोल्या, जनता कर्फ्यू राखीने यात्रा योजवी जोईए, सरकारे व्यवस्था करवी जोईए, प्लान मुजब कोर्टमां वात करवी जोईए। सरकार पासे जारे वहीवटी तंत्र पासे अमारा धारासभ्यश्रीओ अने पदाधिकारीओ साथे वात थई त्यारे सौए कीधुं हतुं के आटला ऐतिहासिक परंपरा रही छे, चोक्कस कोरोनानी महामारी छे तो आपणे ध्यान राखवुं जोईए, पण लोकोनी श्रद्धा जोड़ायेली होय, लोकोनो विश्वास होय एवा संजोगोमां जे पण प्रिकॉशनना पगला लेवावाना होय जनता कर्फ्यू राखीने पण આ રથયાત્રા નીકળવી જોઈએ એવું અમારું પહેલે દિવસથી સ્ટેન્ડ રહ્યું છે। અમદાવાદમાં આજે સાંજે 7 વાગે સીએમ જગન્નાથ મંદિર જશે। સીએમ મંદિરમાં સંધ્યા આરતી કરશે, આવતીકાલે પહિંદ વિધિ કરશે સીએમ। કાલે સવારે 7 વાગે પહિંદ વિધિ યોજાશે, અમિત શાહ મંગળા આરતીમાં જોડાશે। આવતીકાલે સવારે તેઓ પોતાના પરિવાર સાથે મંગળા આરતીનો લાભ લેશે। તો આજે સાંજે સીએમ પહોંચશે સંધ્યા આરતીમાં। तो पाटण में आवतीकाले रथयात्रा नहीं निकले, 138मी रथयात्रा आ वर्षे नहीं निकले। गुजरात नी सौथी प्राचीन छे पाटण नी रथयात्रा। धार्मिक विधि मंदिर परिसर में योजवामां आवशे। सोशियल डिस्टन्सिंग थी भक्तो दर्शन करी शकशे। सरकार द्वारा अन्य कोई जो निर्णय लेवामां आवशे अमने परमिशन जो આપવામાં આવશે તો અમે તે માટે તેનો અમર કરીને રથયાત્રા આવતીકાલે કાઢીશું। અગર રથયાત્રા નહીં નીકળે તો ધાર્મિક પ્રસંગો જે મંદિરના યોજવામાં આવશે તે જગન્નાથ મંદિરના પરિસરની અંદર એ યોજીશું અને દર્શનાર્થીઓનો સોશિયલ ડિસ્ટન્સનું અંતર રાખી અને દર્શન કરે તે માટેનું અમે આયોજન કરીશું। तो हालोलमां पण नहीं निकले रथयात्रा, मंदिर परिसरमां ज पूजा विधि करवामां आवशे। मंदिरनी अंदर ज रथ 5 परिक्रमा करशे। गोधरा रणछोड़जीनी मंदिरथी रथयात्रा निकले छे, परंतु आ समयगाळाने ध्यानमां राखीने निर्णय करवामां आव्यो छे। मंदिरनी अंदर ज 5 परिक्रमा करावामां आवशे रथनी। कोरोनानी महामारीने लीधे અને સરકારના નિયમ અનુસાર આપણે જે લોક ટાઈમ અને સોશિયલ ડિસ્ટન્સ આપણે નથી જાળવી શકતા એના માટે આ એને અનુલક્ષીને આ વર્ષે આપણે રથયાત્રાનો પ્રોગ્રામ મોકૂફ રાખેલો છે અને ફક્ત મંદિરની મેં નાના રથમાં ભગવાનસિંહને બિરાજમાન કરી પૂજારી ટ્રસ્ટીઓ અને ભગવાનનો રથ નાનો ફેરવી અને પૂજાવિધિ સંપન્ન કરવાના છે। तो जेतपुरमां तोरणिया गाममां रथयात्रा नहीं निकळे। संत सेवादास बापा आश्रमनी जे उजवणी होय छे तेने मोकूफ राखवामां आवी छे। तमाम धार्मिक कार्यक्रमोने पण मोकूफ राखवामां आव्या छे। मेळो पण रद्द करवामां आव्यो छे। मंदिर फक्त अने फक्त दर्शन माटे खुल्लुं रहेशे। કાલે જે અષાઢી બીજ આવે છે દર વર્ષે તો અહીંયા હજારો માણસો ભેગા થતા, પણ આ વર્ષે આ કોરોના મહામારીને લઈ સાવચેતી માટે સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ દરેક કાર્યક્રમ બંધ રાખવામાં આવ્યા છે, સેફ દર્શનની ખુલ્લા રાખવામાં આવ્યા છે। વડોદરામાં કોરોનાનો કહેર વધ્યો, વડોદરામાં નવા 44 કેસ નોંધાયા। વડોદરામાં સંક્રમિતોની કુલ સંખ્યા 1911 પર પહોંચી ગઈ। પાદરા અને કરજણમાં સંક્રમણ વધી રહ્યું છે, નવા 44 કેસ નોંધાયા છે અને આ સાથે જ સંક્રમિતોની કુલ સંખ્યા 1911 પર પહોંચી ગઈ છે। ખાસ કરીને પાદરા અને કરજણમાં સંક્રમણ વધી રહ્યું છે।
कांग्रेस नेता भरतसिंह सोलंकी कोरोना संक्रमित थया छे। भरतसिंह कोरोना रिपोर्ट पॉजिटिव आवता तेमने वडोदरानी होस्पिटल में दाखल कराया छे। मांजलपुरनी बैंकर होस्पिटल में तेमने दाखल करवामां आव्या छे। राज्यसभानी चूंटणी में कांग्रेसना उम्मीदवार हता। सोलंकी 19मी जूने विधानसभा में गया हता। राज्यसभानी चूंटणी में नेताओं साथे हता। शक्तिसिंह साथे एक ज कार में गया हता। एमएलए नी साथे खानगी होटल में पण हता। एमएलए कांग्रेस नेताओं संपर्क में हता। कांग्रेसना पूर्व प्रदेश प्रमुख छे भरतसिंह, जे पाछला दिवसों में अनेक धारासभ्यों साथे मुलाकात करी चुक्या छे। आ तमाम लोकोने सीसीटीवी फूटेजना आधारे क्वॉरंटीन करवामां आवशे। जे एमएलए ने रिसोर्ट में राखवामां आव्या हता तेमने पण तेओ मळ्या हता। तेमनी साथे एक होटल में पण रोकाया हता। तो शक्तिसिंहनी साथे एक ज कार में पण तेओ गया हता। चूंटणी दरमियान तेओ नेताओने मळ्या हता। लोकोनी साथे ते जे रीते मळ्या हता तेने जोता सीसीटीवीना आधारे हवे जेटला पण लोको तेमना नजीकना संपर्कमां आव्या हशे ते तमामने क्वॉरंटीन करवानी कामगीरी चालू कराशे। भरतसिंह सोलंकी संक्रमित थता प्रदेश प्रमुखे प्रतिक्रिया आपी। सीसीटीवी फूटेज जोवामां आवशे, तपास करी क्वॉरंटीन करवामां आवशे तेवुं अमित चावड़ाए निवेदन आप्युं। चूंटणीना दिवसे तो तमाम धारासभ्यश्रीओ, राज्यना मुख्यमंत्री होय, नायब मुख्यमंत्री श्री लईने तमाम लोको त्यां मतदान मथकमां हाजर हता। पण त्यार पछी गईकाले एमणे टेस्ट करायो ने सिम्पटम्स आव्या छे। अरे भगवान जगन्नाथ जी ने अमे ए पण प्रार्थना करी के वरिष्ठ आगेवान छे, लोको साथे जमीन साथे जोड़ायेला नेता छे, एमने आ बीमारी माथी झड़पथी रिकवरी लईने बहार आवे एवी शुभेच्छा ने प्रार्थना पण करीए छे। हुं मानुं छुं के सरकार त्यां सीसीटीवी फूटेज हशे ए चकासीने जेने पण एना माटे वधु तपास करवानी योग्य लागे तो ए मुजबनी सूचनाओ मळे तो दरेक जण एनुं पालन करशे। तो भरतसिंह सोलंकी नो रिपोर्ट पॉजिटिव आवता अंबाजी मां तापमान मापनारे दावो कर्यो छे के भरतसिंह नू टेम्परेचर माप्यु हतु। अंबाजी मुलाकात दरमियान तेमनू टेम्परेचर मापता तेमनू टेम्परेचर वधु हतु, तेम छतां तेमणे अवगण्यु। रमीलाबेन धोतियाए आ दावो कर्यो छे। रमीलाबेन धोतियाए तेमनू टेम्परेचर चेक कर्यु हतु, जो के ते समये पण तेमनू टेम्परेचर वधारे हतु। सामान्य करता तापमान वधारे होवा छतां तेमणे अवगण्यु हतु। आ दावो कर्यो छे रमीलाबेन धोतिया के जेमणे भरतसिंह टेम्परेचर माप्यु हतु। दर्शन करवा अहीं आया था अने अमे अमने कीधु 100 पॉइंट आवतुं हतुं माप्यु, अमे ना पाड्या हता पण के अमे ई निकळी गया उभा ना रहे। स्थानिक स्वराजनी चूंटणी अंगे मोटा समाचार, चूंटणीओ पाछी ठेलाई शके छे। अमदावाद सहित मनपानी चूंटणीओ 2021 एप्रिलमां योजाई शकाय छे। चूंटणी डिसेम्बर 2020 योजावानी छे। कोरोनाना कहेरना पगले आ निर्णय लेवामां आव्यो छे। 2021 એપ્રિલમાં ચૂંટણી યોજાઈ શકે છે। સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે। જે ડિસેમ્બર 2020માં ચૂંટણી યોજાવાની હતી તે હવે 2021 એપ્રિલમાં યોજાઈ શકે છે। અમદાવાદ સહિત મનપાની ચૂંટણીઓ હવે 2021 એપ્રિલમાં યોજાય તેવી શક્યતા છે। કોરોનાની મહામારીના પગલે આ નિર્ણય લેવાયો છે। અમદાવાદની રાજસ્થાન હોસ્પિટલની જીવલેણ બેદરકારી બદલ એપિડેમિક એક્ટ હેઠળ નોટિસ ફટકારવામાં આવી છે। મ્યુનિસિપલ કોર્પોરેશને હોસ્પિટલના 32 હોદ્દેદારોને નોટિસ ફટકારી છે। કોરોનાના દર્દીને સમયસર સારવાર ન મળતા દર્દીનું મોત થયું હોવાનો રાજસ્થાન હોસ્પિટલ સામે દર્દીના સ્વજનોએ આક્ષેપ કર્યો હતો। દર્દીના પરિવારજનોનું માનીએ તો વેન્ટિલેટરની જરૂર પડતા દર્દીને ખાનપુરની હોસ્પિટલથી રાજસ્થાન હોસ્પિટલ લઈ જવાયા હતા। જો કે રાજસ્થાન હોસ્પિટલના સ્ટાફે કોવિડના દર્દીઓને દાખલ કરવા માટેનો ગેટ 30-35 મિનિટ સુધી ન ખોલ્યો। જુદા જુદા બહાના બતાવીને સ્ટાફ ગેટ ખોલવાનો ઇનકાર કરતો રહ્યો। ત્યારબાદ ગેટ ખોલ્યો તો સ્ટ્રેચર લાવવામાં મોડું કરવામાં આવ્યું। આમ કરવામાં કુલ 50 મિનિટ જેટલો સમય બગડ્યો અને સારવાર શરૂ કર્યાના 10 જ મિનિટમાં દર્દીનું મોત નીપજ્યું। દર્દીના પરિવારજનોનું માનીએ તો રાજસ્થાન હોસ્પિટલે સમય વેડફતા દર્દીનું મોત થયું છે। આ અંગે હોસ્પિટલ સામે ફરિયાદ કરાતા હોસ્પિટલના સંચાલકો દ્વારા આરોગ્ય વિભાગને યોગ્ય જવાબ નહોતો મળતો, જેને જોતા હોસ્પિટલને નોટિસ અને દંડ ફટકારવામાં આવ્યા છે। રાજસ્થાન હોસ્પિટલમાં જ્યાં કોવિડ માટેની એન્ટ્રી છે ત્યાં ગેટ પર તાળું મારેલું હતું, એટલે બહાર એમ્બ્યુલન્સ ઊભી રાખીને અમે લોક ખોલવા માટે ત્યાં
गेट ऊपर कम से कम 30-35 मिनिट सुधी बूमो पाड़ी पण कोई ताळो खोलवानी कोईए तस्दी ना लीधी એટલે ત્યાં એવું કહેવામાં આવ્યું કે લોકની ચાવી ખોવાઈ ગઈ છે પછી એવું કહેવામાં આવ્યું ચાવી અહીંયા હોતી નથી એમ કરીને 30-35 મિનિટ બગાડી અને એ પછી લોક ખોલ્યું અને પછી સ્ટ્રેચર લઈને આવવામાં કમસે કમ બીજી 10-15 મિનિટ બગાડી એટલે એમ કરીને ટોટલ 45-50 મિનિટ ત્યાં અમારી ગેટ ઉપર બગાડી ટ્રીટમેન્ટ ચાલુ કરવા માટે એ પછી મારા પપ્પાને અંદર લઈ ગયા અને ઉપર આઈસીયુમાં લઈ ગયા અને અમને પછી 10 મિનિટ પછી બોલાવવામાં આવ્યા અને 10 મિનિટ પછી અમને એવું કહેવામાં આવ્યું કે અમે અમારા તરફથી પ્રયત્નો કર્યા પણ તમારા ફાધરને બચાવી ના શક્યા બોટાદ જિલ્લો મુખ્યત્વે ખેતી અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલો છે ત્યારે લોકડાઉનને લઈને જિલ્લાના હીરા ઉદ્યોગ પર ખૂબ મોટી અસર જોવા મળી રહી છે જિલ્લામાં નાના મોટા 1300 જેટલા કારખાનામાં આશરે 60,000 જેટલા રત્ન કલાકારો જોડાયેલા છે અને બોટાદમાં ડાયમંડ માર્કેટ પણ આવેલ છે ત્યારે અનલોક વનમાં હીરા ઉદ્યોગ ખુલતા રત્ન કલાકારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને સરકારના નીતિ નિયમ સાથે કારખાના ખુલ્યા પણ છે ત્યારે કારખાના તો ખુલી ગયા પણ આંતરરાષ્ટ્રીય હીરા બજાર બંધ હોવાથી માલની લેવડ દેવડ નથી થતી જેના કારણે ફરી કારખાના બંધ કરવા પડે તેવી સ્થિતિ ઉભી થઈ છે આ બાબતે જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખે જણાવ્યું કે હાલ જિલ્લામાં 50% કારખાના શરૂ થયા છે પણ જો આવી જ પરિસ્થિતિ રહી તો 1 જુલાઈની આજુબાજુ કારખાનામાં વેકેશન પાડવું પડશે કારીગરો છે પણ માલ નથી વેચાતો કોરોનાના મહામારીના હિસાબે મુંબઈ માર્કેટ બંધ છે સુરત બંધ છે પછી ઇન્ટરનેશનલ માર્કેટ બધા બંધ છે તો આ તો ઇન્ટરનેશનલ માર્કેટમાં વસ્તુ વેચાય તો જ આપણા ડાયમંડના કારખાના ચાલુ રહે તો એ બધું બંધ હોવાના કારણે લગભગ 1 તારીખ કીડે વેપારી કારખાનાવાળા ડાયમંડનો ધંધો સંકળાયેલો છે અને મેન તો બોટાદનો ધંધો સુરત સાથે સંકળાયેલો છે સુરતની સ્થિતિ ખરાબ થાય એટલે મને એવું લાગે છે કે આ કાંઈ હાલશે નહીં ટૂંક સમયમાં મને એવું લાગે છે બેન કરવાનો ભૂખે મરવાનો વારો એવો આવી શકે કારણ કે ખાવાવાળા 4-5 હોય રડવાવાળો 1 હોય સામાન્ય રીતે અત્યારે 200-300 રૂપિયાનું સામાન્ય કામ થતું હોય બીજા નંબરે કે ઉપરથી પૈસા ન આવતા હોય એટલે શેઠ કોઈ તે પૈસા પણ આપી ન શકે લોકડાઉનની અનેક ધંધા રોજગાર પર અસર થઈ છે ત્યારે ધારાશાસ્ત્રીઓને પણ લોકડાઉન નડ્યું છે કોર્ટનું કામકાજ બંધ થઈ જતા જુનિયર ધારાશાસ્ત્રીઓને આર્થિક નુકસાન પહોંચ્યું છે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના રોલ પર 75,000 વકીલો છે ગુજરાતના 40,000 ઉપરાંતના જુનિયર ધારાશાસ્ત્રીઓ લોકડાઉનમાં વકીલાતથી વંચિત થયા છે તાલુકા અને જિલ્લા અદાલતોમાં ગ્રીન ઝોન છે ત્યાં કોર્ટ કામકાજ શરૂ કરવા બાર કાઉન્સિલ તરફથી વિનંતી કરાઈ છે આર્થિક ઉપજની મુશ્કેલીનો સામનો આ ધારાશાસ્ત્રીઓને કરવો પડ્યો છે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા એડવોકેટ એક્ટ સેક્શન 47 અને 52 મુજબ તેઓ અન્ય નોકરી અને વ્યવસાયમાં જોડાઈ શકે છે અને તે પણ વકીલાતની ગરિમાને ધ્યાનમાં રાખીને ગઈકાલે સાધારણ સભા યોજાઈ જેમાં આ નિર્ણય કરાયો અને મંજૂરી માટે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને રજૂઆત મોકલી અપાઈ છે આ કપરા સમયે ગુજરાતના ધારાશાસ્ત્રીઓની પરિસ્થિતિ જોઈને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે ગઈકાલે સાધારણ સભામાં એક એવો નિર્ણય કરેલ કે તારીખ 31-12-2020 સુધી જરૂરિયાતમંદ ધારાશાસ્ત્રી બાર કાઉન્સિલ એ પણ નક્કી કર્યું કે વ્યવસાયની ગરિમા જળવાય તેવી કોઈપણ નોકરી ધંધા વ્યવસાયમાં જોડાઈ શકે અને જે આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહેલ છે તે હલ કરી શકે અને જેની મંજૂરી માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે ગઈકાલે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની મંજૂરી માટે મોકલી આપેલ છે આ સાથે જ રોકાઈશું એક વિરામ માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી દુકાનદારો માટે ઉડાન હોલસેલ બજાર બહુ જ સારું ડિસ્કાઉન્ટ ફ્રી ડિલિવરી અને 26 સ્ટેટ્સ 1200 પ્લસ રિપોર્ટર્સ 66.9 ક્રોર વ્યુઅર્સ ઇન્ડિયાઝ લાર્જેસ્ટ ન્યૂઝ નેટવર્ક ન્યૂઝ 18 નેટવર્ક channels, 15 languages, 26 states, 1200 plus reporters, 66.9 crore viewers, India's largest news network, News 18 Network.
16 channels, 15 languages, 26 states, 1200 plus reporters, 66.9 crore viewers, India's largest news network, News 18 Network. Channels, 15 languages, 26 states, 1200 plus reporters, 66.9 crore viewers, India's largest news network, News 18 Network. वेलकम बैक। राज्य में त्रण दिवस भारे वरसाद नी आगाही करवामां आवी छे। कच्छ, सौराष्ट्र अने दक्षिण गुजरात में वरसाद पड़ी शके छे। कच्छ, द्वारका, जूनागढ़ में वरसाद पड़ी शके छे, तो पोरबंदर, जामनगर, सूरत, डांग, तापी, नवसारी में भारे वरसाद नी आगाही करवामां आवी छे। तो 24 जूने केटलाक विस्तारों माटे आगाही करवामां आवी छे, जेमां अरवली, साबरकांठानो समावेश थाय छे। दाहोद अने महिसागर में पण वरसाद पड़ी शके छे। कच्छना मांडवीमां मेघराजा मेघ तांडव मचावी रह्या छे। 24 कलाकमां 6 ઇંચ जेटलो वरसाद खाबकता रुक्मावती नदीमां घोड़ा पूर आव्या छे। नदी बे कांठे थता नदी परनो कोजवे संपूर्ण धोवाई गयो छे, तो साथे ज नदी पासेथी पसार थता रस्ताओ पण धोवाई गया छे। 24 कलाकमां 6 ઇંચ जेटलो वरसाद खाबकता रुक्मावती नदीमां घोड़ा पूर आव्या छे। नदीमां घोड़ा पूर आवता आसपासना जे नाना नाना कोजवे छे, जे रस्ताओ छे, ते पण धोवाई गया छे। માંડવીમાં ધમાકેદાર રીતે મેઘરાજાએ જમાવટ કરી છે। તો આ તરફ મુંદ્રાના મોટા કાળાગરામાં યુવક તણાયો હતો। યુવકને નદીમાં તણાતો જોઈને સ્થાનિકોએ તેને તાત્કાલિક ધોરણે બચાવવાના પ્રયત્નો શરૂ કરી દીધા હતા અને દોરીઓ બાંધીને યુવકને હેમખેમ બચાવી લીધો હતો। પાણીના પ્રવાહમાં એક યુવક તણાતો હતો, જોકે સ્થાનિકોએ તેને બચાવી લીધો। તો કચ્છના માંડવીમાં પાણીમાં 14 લોકો ફસાયા। નદીના પાણીમાં ફસાયેલા 14 લોકોનું માંડવી પાલિકાએ રેસ્ક્યુ ઓપરેશન કર્યું। 14 લોકોને પાણીમાંથી બચાવી લેવામાં આવ્યા। પાણીના પ્રવાહમાં 25 પશુઓ તણાતા પશુઓના મોત નિપજ્યા। ભારે વરસાદ બાદ માંડવીમાં નુકસાન થયું છે। તો એક તરફ માંડવીમાં જે લોકો ફસાયા હતા તેનું સફળ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું, તો મુંદ્રામાં જે યુવક ફસાયો હતો તેને બચાવી લેવામાં આવ્યો। યુવકને તણાતો જોઈને તાત્કાલિક સ્થાનિક લોકો અહીં ભેગા થઈ ગયા હતા અને દોરડું બાંધીને આ યુવકનો જીવ બચાવી લેવામાં આવ્યો। પાણીના તેજ પ્રવાહમાં આ યુવકને તણાતો જોઈને લોકો અહીં ભેગા થઈ ગયા હતા અને તેને બચાવી લેવામાં આવ્યો હતો। તો આ તરફ માંડવીમાં 14 જેટલા લોકોને તણાતા બચાવી લેવાયા। ધોધમાર વરસાદને લઈને માંડવીની અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે। લોકોના અનેક વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા। કેડસમાં પાણી ભરાઈ જતા લોકો પરેશાન થયા છે। માંડવીમાં પડેલા ધોધમાર વરસાદથી અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે। આ દ્રશ્યો રામેશ્વર ઝૂંપડપટ્ટી વિસ્તારના છે, કે જ્યાં ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી પલળી ગઈ છે, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા। અનેક નીચાણવાળા વિસ્તારોમાં હાલ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે। ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે ભલે કોરોના જેવી મહામારીમાં થોડો ઘણો નુકસાન થયો હશે અને લોકોનું જીવન અસ્તવ્યસ્ત હતું, પણ આ વરસાદના હિસાબે એનો ફાયદો મળશે અને લોકોને 100% ખેડૂતોને ફાયદો થશે અને ખેડૂત એટલે જગતનો તાપ જો સુખી હોય તો મને લાગે છે કે એના પાછળના બધા વેપારી વર્ગ છે, પછી ગમે એ ધંધાધારી વર્ગ હોય, ઉદ્યોગો હોય, એનો ફાયદો, ખેતીનો ફાયદો દરેક ક્ષેત્રમાં મળતો હોય છે, એટલે વરસાદ બહુ સારા પ્રમાણમાં વરસાદ થયો છે ને એના આવતા દિવસોની અંદર 100% એનો ફાયદો કચ્છની પ્રજાને મળશે।
કચ્છના મુંદ્રા તાલુકાના કારાઘોગા ગામનું કૃષ્ણસાગર તળાવ ઓવરફ્લો થયું છે. માંડવી તાલુકામાં છેલ્લા 24 કલાકથી વરસાદી માહોલ છે. ગઈકાલે દિવસ બાદ રાત્રે પણ અહીં ધમાકેદાર વરસાદ વરસ્યો, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. માંડવીમાં 2 દિવસમાં 12 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. માંડવીનું ટોપણસર તળાવ પણ છલકાઈ ઉઠ્યું છે. માંડવીમાં 2 દિવસમાં 12 ઇંચ વરસાદ ખાબકતા સ્થળ ત્યાં જળની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ સાથે જ આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ, પરંતુ આપણા ગુજરાતમાં આજે વાત કરીશું કચ્છમાં વરસેલા અનરાધાર વરસાદ વિશે. હવામાન વિભાગે 4 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. તો કોંગ્રેસના નેતા ભરતસિંહને કોરોના વાયરસ થતા અન્ય નેતાઓમાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે. એલઆરડીના ઉમેદવારોએ ફરી ગાંધીનગરમાં હલ્લાબોલ કર્યું છે. પોલીસે તેમની અટકાયત કરી અને રથયાત્રા નગરના નાથનો કરો દૂરથી દર્શન. આ સિવાય મહત્વના તમામ સમાચાર જુઓ સાંજે 6:56 કલાકે. કચ્છમાં વરસ્યો અનરાધાર મેહુલિયો. ભરતસિંહ સોલંકીને કોરોના થતા નેતાઓમાં ડર.